ઓનલાઈન સ્ટડીમાં આપનું સ્વાગત છે। ગઈકાલે આપણે ગુજરાતી ભાષાની અંદર સમાસ વિશેની વાત કરતા હતા। આપણે પહેલા તો પુનરાવર્તન કરી લઈએ। સમાસ સમ વત્તા આસ ઉપર ધાતુ ઉપરથી ઉતરી આવેલો શબ્દ એટલે સમાસ। આ સમાસ બે અથવા બે થી વધારે પદો હોય છે। એના વિવિધ પ્રકારો આવતીકાલે આપને વિડીયોમાં બતાવ્યા હતા। આજે એ પૈકીનો પ્રથમ સમાસ છે। એ પ્રથમ સમાસ આપણે જોઈએ છે તો તત્પુરુષ સમાસ। તત્પુરુષ સમાસ એટલે શું કે તત્પુરુષ સમાસ એટલે કે એવો સમાસ કે જે વિભક્તિના પ્રત્યયોથી છૂટો પડતો હોય। પહેલા તો આપણે એની વ્યાખ્યા જોઈ લઈએ તત્પુરુષ સમાસની કે જે સમાસમાં પ્રથમ પદ એટલે પહેલું પદ જેને પૂર્વ પદ કહેવામાં આવે છે, પછીનું પદ એટલે ઉત્તર પદ કહેવામાં આવે છે। આ ઉત્તર પદ ઉત્તર પદ ઉપરાંત પણ મધ્યમ પદ છે તો ઉત્તર પદ પ્રથમ પદ એટલે કે પૂર્વ પદ અને ઉત્તર પદ એ બે વિભક્તિના સંબંધથી જોડાયેલ હોય તેને તત્પુરુષ સમાસ કહેવામાં આવે છે। સામાન્ય રીતે આવા પ્રકારના સમાસમાં ઉત્તર પદ પ્રધાન અને પૂર્વ પદ ગૌણ હોય છે। હવે કેટલાક ઉદાહરણોને આપણે સમજીએ તો સૌથી પહેલા પહેલી વિભક્તિ છે એ પહેલી વિભક્તિનું નામ કર્તા છે। કર્તા એટલે ક્રિયાનો કરનાર। એની અંદર ગુજરાતી ભાષામાં એ શબ્દ આવે છે। પ્રથમ વિભક્તિનો કોઈ સમાસ બને નહીં। દ્વિતીય વિભક્તિ એટલે કે બીજી વિભક્તિ કર્મ વિભક્તિ છે એટલે એની ઉપરથી જે સમાસ બને એને દ્વિતીય તત્પુરુષ સમાસ કહેવાય અથવા કર્મધારય સમાસ કહેવાય અને એનો પ્રત્યય ને છે। ઉદાહરણ આપણે જોઈએ તો પ્રેમ ને વશ। પછી બીજું ઉદાહરણ જોઈએ આપણે તો અહીંયા દ્વિતીય વિભક્તિ ની વાત કરીએ। હવે તૃતીય વિભક્તિ વિશે ચર્ચા કરીશું। તૃતીય વિભક્તિનો અર્થ થાય કરણ। કરણની અંદર ત્રણ પ્રત્યયો આવે છે થી, થકી, વડે। ઉદાહરણ જોઈએ આપણે યોગ મુક્ત, યોગ થી મુક્ત, યોગ થકી મુક્ત, યોગ વડે મુક્ત। ત્રણ રીતે એનો આપણે વિગ્રહ કરી શકીએ છીએ। એ તૃતીય તત્પુરુષનું ઉદાહરણ છે। ચોથી વિભક્તિ છે એ ચોથી વિભક્તિનું નામ સંપ્રદાન વિભક્તિ છે। આ સંપ્રદાન વાચક પ્રત્યયો છે એ ચાર આવે છે માટે, વાસ્તે, કાજે, સારું। આ ચાર પ્રત્યયોથી આ ચોથી વિભક્તિ કહેવાય છે। દેશ દાજ, દેશ માટેની દાજ, દેશ માટે દાજ। પછી દેશ વાસ્તે દાજ, દેશ કાજે દાજ, દેશ સારું દાજ। આમ આનો વિગ્રહ થઈ શકે। પાંચમી વિભક્તિ છે એ પાંચમી વિભક્તિ એટલે અપાદાન। અપાદાનમાં પ્રત્યય છે માંથી, અંદરથી, ઉપરથી। ચિંતા મુક્ત, ચિંતામાંથી મુક્ત, આવો એનો વિગ્રહ થાય છે। હવે છેલ્લી વિભક્તિ છઠ્ઠી વિભક્તિ છે એ છઠ્ઠી વિભક્તિ જેને સંબંધ કહેવાય છે, નામનો નામ સાથેનો સંબંધ એટલે છઠ્ઠી વિભક્તિ અને એના પ્રત્યયો છે નો, ની, નું, ના। અહીંયા એક ઉદાહરણ આપણે તપાસીએ બાહુબળ। તો બાહુ એટલે હાથ, બાહુ એટલે હાથ અને બળ એટલે તાકાત। બાહુબળ, બાહુનું બળ, હાથની તાકાત। સપ્તમી વિભક્તિનો અર્થ થાય અધિકરણ માં, અંદર, ઉપર આવા પ્રત્યયો હોય છે। વનવાસ એટલે કે વનમાં વાસ એ રીતે એનો વિગ્રહ થાય છે। આ વિભક્તિને ટૂંકમાં સમજવી હોય તો આપણે એમ નાના એક વાક્ય દ્વારા શીખી શકીએ। એ વાક્યને તમે યાદ રાખો એટલે વિભક્તિ છે એ આપણે સરળતાથી આપણે યાદ રહે। હું બોર્ડ ઉપર એક વાક્ય લખું છું, એ વાક્ય આપ ધ્યાનથી વાંચો। સુધા માળાને દોરાથી પૂજા માટે બગીચાના ફૂલોમાંથી સવારમાં
ગૂંથે છે. આ એક વાક્ય છે. એ એક વાક્યની અંદર આપણને તમામ વિભક્તિનો ખ્યાલ આવે છે. મિત્રો સમજીએ કઈ રીતે? તો કે ગૂંથવું એ ક્રિયા છે. ગૂંથવું એ ક્રિયા છે. એ ગૂંથવું ક્રિયા છે. એ ક્રિયા કોણ એવો પ્રશ્ન પૂછીએ એટલે પેલી વિભક્તિ આપણને પ્રાપ્ત થાય. કોણ એવો પ્રશ્ન પૂછો વાક્યને, ગૂંથવું ક્રિયાને આપણે કોણ પૂછીએ, કોણ ગૂંથે છે, તરત જ આપણને જવાબ મળે છે કે સુધા ગૂંથે છે. તો સુધા એ વાક્યનો કર્તા થાય. સુધા છે એ ગૂંથે છે. હવે આપણે બીજો એક આ ગૂંથવું ક્રિયા પ્રશ્ન પૂછીએ કે સુધા શેને ગૂંથે છે, તો તરત જવાબ મળે છે માળાને. તો આ માળાને એનું કર્મ થયું. પછી ત્રીજો ગૂંથવું ક્રિયાને પ્રશ્ન પૂછે છે શેનાથી ગૂંથે છે, તરત જ આપણને જવાબ મળે છે કે દોરાથી ગૂંથે છે. તો સૂત્ર છે એ સૂત્ર દોરાથી એ ત્રીજી વિભક્તિ થાય. થી થકી વડે એના પ્રત્યય છે. દોરા વડે ગૂંથે છે, દોરાથી ગૂંથે છે, દોરા થકી ગૂંથે છે. કોઈ પણ શબ્દ લાગી શકે છે. હવે આ વાક્યને આપણે એ પણ પૂછીએ તો ચોથો પ્રશ્ન પૂછશું કે શા માટે ગૂંથે છે. તો આપણને એનું નિમિત્ત ક્રિયાનું જે નિમિત્ત કારણ છે એ કારણ મળે છે કે શા માટે, તો કે સુધા માળાને દોરાથી. શા માટે, તો કે પૂજા માટે. આ પૂજા માટે શબ્દ છે એ માટે શબ્દ છે એ ચોથી વિભક્તિનો પ્રત્યય છે. હવે આપણે તરત કોના ફૂલોમાંથી એમ શબ્દ પૂછીએ એટલે તરત જ આપણને જવાબ મળે કે બગીચાના ફૂલોમાંથી. તો નામનો નામ સાથે સંબંધ, નામનો નામ સાથે સંબંધ એ છઠ્ઠી વિભક્તિ હોય છે. આ ફૂલોમાંથી શબ્દ છે એ પાંચમી વિભક્તિ છે, જ્યારે બગીચાના એ છઠ્ઠી વિભક્તિ છે. હવે સાતમી વિભક્તિ એ સમય અથવા સ્થળ લોકેશન બતાવે છે. સાતમી વિભક્તિ તો એ વિભક્તિનું નામ છે સાતમી વિભક્તિ અધિકરણ. અધિકરણનો પ્રત્યય છે માં, અંદર, ઉપર. તો અહીંયા સુધાબેન છે એને આપણે ગૂંથવું ક્રિયાને ક્યારે ગૂંથે છે એવો પ્રશ્ન પૂછીએ ને એટલે આપણે સાતમી વિભક્તિ મળે. તો કે ક્યારે, તો કે સવારમાં ગૂંથે છે. આ સવારમાં ગૂંથવાની ક્રિયા થયેલી છે એટલા માટે સાતમી વિભક્તિ છે. આ એક વાક્ય દ્વારા આપણને સાતે સાત વિભક્તિના પ્રત્યયો જાણવા મળે અને એ વાક્યને આપણે મનની અંદર એવું થસાવી દઈએ કે સુધા માળાને દોરાથી પૂજા માટે બગીચાના ફૂલોમાંથી સવારમાં ગૂંથે છે. આ એક વાક્ય યાદ રાખવાથી આપણને સાતે સાત વિભક્તિનો પરિચય મળી જાય અને આ સાતે સાત વિભક્તિ વિશે આપણને જાણકારી મળે. નાનું એવું વાક્ય છે. એ નાનું એવું વાક્ય આપણને વિભક્તિ સમજવા માટે ઉપયોગી થાય છે. ફરી આપને કીધું કે પ્રથમ વિભક્તિ છે એ ક્રિયાનો કરનારને કોઈ પ્રત્યય ન હોય એટલે આ સુધા. સુધા એ છોકરીનું નામ છે, સ્ત્રીલિંગવાચક શબ્દ છે. માળાને આ તો આ ને પ્રત્યય લાગ્યો. માળાને ગૂંથવાની ક્રિયા થયેલી છે. તો આગળની વાત કરીએ દોરાથી. તો ત્રીજી વિભક્તિ કરણ, સાધન. સાધન હંમેશા ત્રીજી વિભક્તિમાં મૂકવામાં આવે છે. તો સાધન દોરો છે, ગૂંથવાનું સાધન, માળા ગૂંથવાનું સાધન દોરો છે, માટે એને ત્રીજી વિભક્તિ મૂકવામાં આવે છે. થી થકી વડે એના પ્રત્યયો છે. હવે શા માટે એ કારણ છે, ક્રિયાનું કારણ, નિમિત્ત કારણ. એ કારણ ચોથી વિભક્તિ છે જેને સંપ્રદાન કહેવામાં આવે છે. માટે, વાસ્તે, કાજે, સારું જેવા ગુજરાતીની અંદર શબ્દો વપરાય છે કે પૂજા માટે, પૂજા વાસ્તે, પૂજા કાજે, પૂજા સારું, આવા શબ્દો પણ પ્રયોજી શકીએ છીએ આપણે. તો આ ચોથી વિભક્તિ છે. હવે આ જે છે છઠ્ઠી વિભક્તિનો શબ્દ ત્યાં આપણે સ્પષ્ટ વાત કરી કે નો, ની, નું, ના. તો કોના ફૂલોમાંથી એમ આપણે કહીને એટલે તરત આપણે જવાબ મળે કે બગીચાના ફૂલોમાંથી. તો આ માંથી છે એ અપાદાન છે અને બગીચો અને ફૂલનો સંબંધ આ નો, ની, નું, ના પદ વડે મળે છે. માટે છઠ્ઠી વિભક્તિ છે. સવારમાં ગૂંથે છે એ સમય બતાવે છે, માલિકીપણાનો ભાવ બતાડે છે, માટે અધિકરણ છે. તો આ આપણી સાથે સાત વિભક્તિ અને એ વિભક્તિ ઉપરથી બનતા સમાસો. એ સમાસોને આપણે તત્પુરુષ સમાસ કહેવામાં આવે છે. જે સમાસ છે એ સમાસ વિભક્તિના પ્રત્યયોથી છૂટો પડતો હોય
એવા સમાસને આપણે તત્પુરુષ સમાસ કહેશું. તો ફરી આપણે એકવાર ઝડપથી ઉદાહરણો તરફ ધ્યાન આપીએ. પ્રેમ ને વશ બરાબર પ્રેમવશ, યોગથી મુક્ત બરાબર યોગ મુક્ત, દેશદાસ દેશ માટેની દાજ, ચિંતા મુક્ત ચિંતામાંથી મુક્ત, બાહુબળ બાહુનું બળ, વનવાસ વનમાં વાસ. તો આ હતો આજનો આપનો વિષય. આશા રાખીએ છીએ કે આ આટલી માહિતી પરથી આપણને ચોક્કસ તત્પુરુષ સમાસ છે એ તત્પુરુષ સમાસ વિશેનો ખ્યાલ આવી ગયો છે. મિત્રો, પરીક્ષાની અંદર આપણે તત્પુરુષ સમાસ છે એ તત્પુરુષ સમાસના ઉદાહરણો ઘણીવાર પૂછાતા હોય છે. મનની અંદર આપણે નક્કી નથી કરતા. જ્યારે આપણને વિભક્તિનો પ્રકાર ન યાદ આવે ત્યારે આપણે કેવળ તત્પુરુષ સમાસ લખી અને સંતોષ માનીશું. જો આપણને ચોક્કસ કર્મની અંદર ખબર હોય કે આ દ્વિતીય તત્પુરુષ છે, આ તૃતીય તત્પુરુષ છે, આ ચતુર્થી તત્પુરુષ છે, આ પંચમી તત્પુરુષ છે, આ ષષ્ઠી તત્પુરુષ છે, એમ ખ્યાલ હોય ત્યારે આપણે એનો પ્રકાર દર્શાવવો છે. નકર આપણે માત્ર ને માત્ર તત્પુરુષ સમાસ છે એટલું જ લખીશું.